કરે બાપ. અને એક દિના સમયની માલિકો એમ કહેવાય છે કે હુરજાબેન ને મારી મોમાઈ હાલે તાર લાગી ગયો. તું હી મોમાઈ, તું હી મોમાઈ, તું હી મોમાઈ ના જાપ ચાલુ છે બાપ. રાતનો 12:30 નો ટપોરો થઈ ગયો છે ને લાલિયા નામનો વાણંદ એમ કહે છે કે હુરજાબેન ને ભક્તિ કરતા જોઈ જાય બાપો. લાલિયા વાણંદ ના મનની માલિકો વિચાર આવ્યો કે હાંગળો વાઢેર નાસ્તિક નો દીકરો છે, એના પાપે મેં મારી દેવ સામુંડ ને નિવેદ નથી જમાડ્યા બાપો. અને લાલિયા નામનો વાણંદ એમ કહે છે કે હાંગળા વાઢેર ની પાસે જઈ અને લાલિયો વાણંદ કેવા માંડ્યો કે બાપુ આજે તારા પાપે મેં મારી સામુંડ ને નિવેદ નથી જમાડ્યા, પણ જૂનાગઢ ની માલિકોર થી તું જી રાણી ને પૈણી લેવો ને એ તો તું હી મોમાઈ, તું હી મોમાઈ, તું હી મોમાઈ ના જાપ કરે છે બાપો. અને હાંગળો વાડેર કેવા માંડ્યો કે નો હોય બાપ, આજે હાંગળા વાડેર ના રાજની માલિકોર કોઈ દેવી દેવીઓનું નામ ન લેવાય. અને જો લાલિયા તારી વાત સાચી હોય ને તો હુરજાને મીઠાના કોયડાના માર મારું, અને જો અડી મણનો ઢોલિયો એની સાચી માથે રાખીને હુરજાને કનેડું નહીં તો ધરતી માથે હું હાંગળો વાડેર નહીં બાપો, વાડેર નહીં બાપો. અને હાંગળો વાડેર એમ કહે છે કે મેલના હાથમાં મજલે જઈ અને જોવે ત્યાં તો તું હી મોમાઈ, તું હી મોમાઈ, તું હી મોમાઈ, તું હી મોમાઈ ના જાપ ચાલુ છે બાપો. ઈઠે બે જુલાઈ મારી મોમાય તારા ધૂપ ને ધ્યાન. અરે રે તેથી મને ખોટું લાગી ગયું, મને સાગરી દેવ મોમાઈ ને, મોમાઈ ને. એક ઠેબે હાંગળા વાડેરે એમ કહે છે કે મારી મોમાઈ ના ધૂપ ને ધ્યાન ઉલાર્યા ને તેથી મારી મોમાઈ ને ખોટું લાગી ગયું બાપા. અને હાંગળા વાડેર ને મારી મોમાઈ કહેવા માંડી કે કાજી હવર નો દીડ હાથ મે અને કાઈલ નો ઉગે ઈ પેલા જો પવઈ ના ટોળામાં ભેરવી અને તાલીઓ નો પડાવું હાંગળા તો મને સાગરી મોમાઈ ને કોઈ ઓળખે ન. તું તો નરમાતી નારી બનાવે મોરી માં મેર કરો ને મારી મોમાય માં, મોમાય માં. મારી મેલડી માં તેલ દો પણ મારી બની જાય મારી મેલડી હવા વેતની કારી નાગણી. એ ઓલી તાવડે નાવણ કરે માં મેલડી હવે તો ભાઈ. મેલડી આવે મારી મલપતિ, અરે રે એની ડોકમાં મારી મેલડી જોને 51 હાર, 51 હાર. પણ હાર ને મારી મેલડી હેઠો મેલાય નહીં.
અરે રે જદી ધાગે ધાગે જો ને કરું મેલડી હોકારા મારી નાગના કૈડા માનવી જો ને મેલડી જો ને હાડા તણ દી જીવી જાય આજ નાગના કૈડા એમ કહે છે કે માનવી ત્રણ હાડા ત્રણ દી જીવી જાય પણ આ કદાચ છે ને મારી મેલડીના વાકની માલિકો કોઈ કારા માથાનો માનવી આવ્યો હોય આજ મારી મેલડીના વાક ગનાની માલિકો આવ્યો હોય અને હવા વેતની કારી નાગણી બનીને જો ડંખ મારું અને ડગલું ભરવા દઉં તો ધરતી માથે મને મેલડીને કોઈ નો ઓળખે બા લગે ગરમ મેલડી લખજે તારા હાથે એ જેવા લગે ગરમ મેલડી લખજે તારા હાથે અમે તો છોડી દીધું જીવન મારી મેલડી તારા નામે મેલડી માતની જાય આ તો બોયડો ને જાણો મારા વીરા ખેતલિયા બાળા તને પ્યારમાં અને હાદી અમારો વીરા બળને એ પણ ભૂમાડે થઈ જા મારી આયુ ના આગેવાન હવે ખેતલ બાડા જોન બેઠો અરે કદાચ મિત્રો તમે ચોટીલાની માલિકો જાવ તો માતાજી ચામુંડા આપોઆપ દર્શન નો આપે ગરદરા ઘાટની માલિકો જાવ તો માં ખોડિયાલ આપોઆપ દર્શન નો આપે પણ જસ્તન પાસે કડુકા ની આ મારા કાના આપા વખતરના કુળની માલિકો મારી આયુ નો આગેવાન વીર ખેતલિયો આવ્યો બાપ હાલ મોજૂદની માલિકો મારો વીર ખેતલિયો વકાતરના કુળની માલિકો પૂજાય છે બાપ જસદણ અને એની બાજુમાં કડુકા ગામ છે યા મારી આયુના આગેવાનના થાને કઈ જાયજો બાપ મારી આયુનો આગેવાન હયાત મોલની માલિકમાં દર્શન દે છે હો એવો મારી આયુના આગેવાન વીર ખેતલિયો આવ્યો પણ કેવો એવો કર મેરે આવ્યો રે વીરો મારો કેટલો
ચામુંડ હોઢણ મેર અરે રે યોલા હરાવડા મારી ડુંગર ને મારી ચામુંડ હોડ માં લઈ પણ જાગી જા ઘણા મારા બાપલો એમ કહેતા હોય કે માતાજી મૈસૂર નગરીની માલિકો બેઠે છે ઘણા એમ કહેતા કે મારી ચામુંડ એમ કહે છે કે ચોટીલાના ડુંગર માથે બેસી છે ઘણા એમ કહેતા કે ઊંચા ગઢ કોટડાની માલિકો બેઠી છે બાબા માલિકો બેઠી છે બાબા પણ રાવણદેવ કહેતા હોય રાવણદેવનો દુઓ સાંભળો તો મગજની માલિકો બેહે કે માતાજીનું પહેલી ઉત્પત્તિ ક્યાંથી થઈ બાબા અહીંયા અમે આવ્યો હોય થોડુંક સાંભળો તો અમને મજા આવે થોડુંક સાંભળીને જાઓ થોડુંક લઈને જાઓ તો રતી જગો છે બાકી બધાને ઉજાગરો જ છે બાબા મારો રાવણદેવનો દીકરો દુહો ગાતો હોય એની માલિકો માતાજીનો વેદ પડ્યો હોય